સાપુતારામાં દિવાળી વેકેશનના દિવસોમાં સહેલાણીઓની ભીડ ઉમટી પડતા સરકારી તેમજ ખાનગી હોટલો હાઉસફુલ થઈ જવા પામી હતી, જ્યારે પ્રવાસન વિભાગ દ્વારા તારીખ 25મી સુધી દિવાળી ફેસ્ટિવલનો કાર્યક્રમ યોજાયો હોવાથી સહેલાણીઓ આ કાર્યક્રમનો ભરપૂર લાભ ઉઠાવી મનોરંજન માણી રહ્યા છે. સાપુતારાના બોટિંગ, કેબલ પોઇન્ટ, પેરાગ્લાઇડિંગ જેવા સ્થળોએ સહેલાણીઓની ભીડ જોવા મળી રહી છે. આ ભીડના કારણે સાપુતારામાં નાનો મોટો ધંધો કરતા વેપારીઓમાં પણ ભારે ખુશી જોવા મળી રહી છે. હેલો, અમે બિલીમોરાથી આવ્યા છે. અત્યારે અમે સાપુતારામાં દિવાળી વેકેશન કરીએ છીએ, જ્યાં ઘણા બધા સ્પોર્ટ્સ છે, લાઈક પેરાગ્લાઇડિંગ છે, ઘણી બધી એક્ટિવિટી એન્જોય કરી શકીએ એવી જગ્યા છે, જેમ કે બોટિંગ છે, ઘણી બધી સારી ખાવા પીવાની વસ્તુઓ પણ છે, જ્યાં તમે ખૂબ મોજ મજા કરી શકો છો. ખાવા પીવાની સાથે ઘણી બધી એક્ટિવિટી પણ કરી શકો છો, જેમ કે બ્રેક ડાન્સ છે, બોટિંગ છે, દેન ઘણી બધી નાના બાળકો માટે પણ જે નાની નાની બાઇક્સ આવે છે, સાયકલિંગ છે. સો અમે પણ બહુ મજા કરી છે અને તમે પણ આવીને બહુ મજા કરો. ભોસલે, મેનેજર, ગુજરાત ટુરિઝમ સાપુતારા. અત્યારે પ્રવાસી સિઝન દિવાળીની હોય, સરકાર દ્વારા તેમજ જિલ્લા પ્રશાસન દ્વારા સાપુતારા ખાતે સમર ફેસ્ટિવલનું દિવાળી માટે સ્પેશિયલ આયોજન થઈ ગયેલું છે. ઘણા જ પ્રવાસીઓ ઉમટી રહ્યા છે, બધી હોટેલોનો બુક થઈ ગયેલી છે, તથા આજ 5 દિવસની રજા હોય, પ્રવાસીઓનો પણ ખૂબ ઘસારો હોય, પ્રવાસીઓ પણ ખૂબ આનંદ લઈ રહ્યા છે, એમના માટે ભૌતિક સુવિધાનો સાપુતારા ખાતે વધારો કરેલો છે. એક્ટિવિટીમાં મનોરંજન માટે એમને બોટિંગ તથા પેરાગ્લાઇડિંગ, રોપવે ઉપરાંત એડવેન્ચર એક્ટિવિટી પણ ઝોન શરૂ થઈ ગયેલી છે, તથા લોકલ આદિવાસીઓ દ્વારા અહીંના રોજગાર માટે મળી રહ્યો છે, એ પણ ખૂબ ઉત્સાહિત છે. અને પ્રવાસીઓને વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ખૂબ જ સંખ્યામાં અહીંયા સાપુતારા ખાતે પ્રવાસીઓ પધારેલ છે.